Welcome to my YouTube channel Education Space made by Sunil Sir. Namaste Vidyarthi Mitro. Mitro apne je 14.3 hatu etle ke madhyastana dakhlao apne mitro pura karel hata. Ave mitro ajna video lecture ni andar apna chapter number 14 no chhellu swadhyay સ્વાધ્યાય 14.4 જેની અંદર આલેખના દાખલાઓ આપણે શીખવાના છે બરોબર ચલો દાખલા નંબર 1 તમને આપેલો છે 1 દાખલા નંબરની અંદર રકમની અંદર તમને બે વસ્તુ આપેલી છે દૈનિક વેતન અને આવૃત્તિ આવૃત્તિ એટલે કે કર્મચારીઓ જે કર્મચારીઓ છે એની સંખ્યાને આવૃત્તિ કહેવામાં આવે છે જેને કહેવામાં આવે છે FI અને દૈનિક વેતન આપેલું છે આ બંને રકમો તમને દાખલા નંબર 1 ની અંદર આપેલી છે પ્રશ્નની અંદર મિત્રો તમને એવું પૂછ્યું છે કે થી ઓછા પ્રકારનો આવૃત્તિ વિતરણ બનાવો થી ઓછા પ્રકારનો રકમની અંદર તમને એવું કીધું છે કે થી ઓછા પ્રકારનો આવૃત્તિ વિતરણ બનાવો અને તેનો ઓજય વક્ર દોરો સૌથી પહેલા જે રકમ આપી છે એમાંથી આપણે થી ઓછા પ્રકારનો આવૃત્તિ વિતરણ બનાવીશું અને ત્યારબાદ તેનો આલેખની અંદર ઓજાયુ વક્ર કઈ રીતે દોરવો એ આપણે પછી શીખીશું હવે થી ઓછા પ્રકારનું આવૃત્તિ વિતરણ આપણે અગાઉના વિડિયો લેક્ચરની અંદર ભણેલા છીએ બરોબર ચલો જોઈએ હવે ઓછા પ્રકારનું આવૃત્તિ વિતરણ બનાવવાનું હોય એટલે પહેલું ખાનું આવે થી ઓછું કારણ કે આપણે રકમમાં જે આપી છે એમાંથી ઓછા પ્રકારનું આવૃત્તિ વિતરણ બનાવવાનું છે એટલે એનું જે ખાનું બનાવવાનું આવે એમાં થી ઓછું અહીંયા લખી નાખવાનું બાજુમાં આવે સંચય આવૃત્તિ જે આપણે અગાઉના વિડિયો લેક્ચરમાં ભણી ગયા છીએ હવે એના માટે વર્ગની અંદર જોવાનું વર્ગ આપ્યા છે 100 થી 120 120 થી 140 140 થી 160 160 થી 180 અને 180 થી 200 હવે આપણે અહીંયા ઓછું છે એટલે મેં તમને સમજાવ્યું છે કે જો ઓછું કે તો આપણે જે વર્ગ હોય એમાં વધુ રકમ ઊંધું વિચારવાનું અહીંયા ઓછું કીધું છે તો આપણે બધા વર્ગની અંદર વધુ રકમ પહેલામાં વધુ રકમ કોણ તો કે 100 અને 120માં વધુ રકમ 120 બીજા વર્ગની અંદર 140 પછી 160 180 અને 200 અહીંયા ઓછું કે એટલે આપણે રકમ વધુ લેવાની અને વધુ કે તો રકમ ઓછી લેવાની એ તો બધાને યાદ રહે એટલે અહીંયા ઓછા પ્રકારનું આવૃત્તિ વિતરણ તમે લઈ લીધું છે એટલે અહીંયા ઓછું છે માટે અહીંયા રકમ કઈ લેવાની વધુ એટલે 120 40 160 180 અને 200 એટલે પહેલું ખાનું બનાવવામાં કોઈને વિદ્યાર્થીને કોઈ પણ ને કોઈ પણ પ્રોબ્લેમ ના પડે પછી સંચય આવૃત્તિ તમારે જરૂર પડે સંચય આવૃત્તિ એકદમ સહેલી હોય એમાં એના માટે શું કરવાનું આપણે તો કે જુઓ પહેલી જે આવૃત્તિ હોય એની બેઠે બેઠી છાપી દેવાની એ પહેલી આવૃત્તિ 12 છે તો એ 12ના 12 એમને લખી નાખવાની એમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર ના થાય પછી બીજી આવૃત્તિ અહીંયા 14 છે તો અહીંયા 14 નથી લખેલા એના માટે શું કરવાનું તો કે ભાઈ 14ની અંદર આ જે આપણી પહેલી આવૃત્તિ કેટલી છે 12 એ 12ની અંદર તમારે કેટલા ઉમેરવાના 12ની અંદર 14 ઉમેરવાના એટલે 12 વત્તા 14 કરો એટલે જવાબ આવે તમારો 26 પછી આ રીતે ક્રોસ કરીને સરવાળો કરવાનો જો પહેલાં અહીંયા 12 હતા એમાં 14 ઉમેર્યા તો જવાબ આવ્યો 26 પછી 26 ની અંદર એના નીચેની એટલે 14ની નીચે 8 છે એટલે 26ની અંદર તમે 8 ઉમેરશો એટલે જવાબ આવશે તમારો 34 34ની અંદર તમે 6 ઉમેરશો એટલે જવાબ આવે 40 40ની અંદર તમે 10 ઉમેરો એટલે 40ની અંદર 10 ઉમેરો એટલે જવાબ આવે 50 અને તમારે પછી શું કરવાનું કે આ જે આવૃત્તિ હોય એ આવૃત્તિનું તમારે અહીંયા ટોટલ મારી દેવાનું 50 થવું જોઈએ આ ખાસ ધ્યાન રાખજો આવૃત્તિની અંદર તમારે શું કરી દેવાનું ટોટલ મારી દેવાનો ફરીથી સમજી લઈએ ઓછા પ્રકારનું આવૃત્તિ વિતરણ હોય તો તમારે જે વર્ગ આપે એમાં વધુ રકમ અહીંયા બેઠે બેઠી લખી નાખવાની બાજુમાં સંચય આવૃત્તિ લાવવી ફરજિયાત છે સંચય આવૃત્તિ લાવવા માટે પહેલી આવૃત્તિ જે હોય એમને લખી નાખવાની પછી 12ની અંદર નીચેની એટલે 12માં 14 ઉમેર્યા તો 26 26માં 8 ઉમેર્યા તો 34 34માં 6 ઉમેર્યા તો 40 અને 40માં 10 ઉમેર્યા તો 50 એટલે અહીંયા 50 ટોટલ આવ્યું અને આ આવૃત્તિનું ટોટલ ફરી વાર બીજી વાર એકવાર ચેક કરી લેવાનું આ બંને 50-50 થાય એનો મતલબ કે આપણી સંચય આવૃત્તિનો સરવાળો સાચો છે આટલો બધાને ખ્યાલ આવી ગયો એટલે સૌથી પહેલાં તમને અહીંયા ઓછા પ્રકારનું આવૃત્તિ વિતરણ બનાવવાનું કહેશે અને પછી ઓજાય વક્ર દોરવાનો આવે એટલે ઓછા પ્રકારનું આવૃત્તિ વિતરણ પહેલાં તમારે શું કરવાનું આ રીતે બનાવી દેવાનું હવે આપણે એ આ જે રકમ છે એટલે કે ઓછા પ્રકારનું આવૃત્તિ વિતરણ બનાવ્યું એનો આપણે તેનો ઓજાય વક્ર કઈ રીતે દોરવાનો એના માટે આપણે આલેખમાં દોરવો પડશે તો
તો બધાએ આલેખની અંદર ઓજય વક્ર દોરવાનો હોય. તો સૌ પ્રથમ બધાએ ઓજય વક્ર દોરવું હોય તો આલેખ તમારી પાસે હોવો જોઈએ, ના હોય તો આપણે દુકાનેથી લઈ લેવાનો. ઓકે, ચલો જોઈએ કે આલેખ કઈ રીતે, એટલે કે ઓજય વક્ર કઈ રીતે દોરવો. બરોબર, ચલો ચલો મિત્રો, આપણે હવે થી ઓછા પ્રકારનો ઓજય વક્ર આલેખની અંદર કઈ રીતે દોરવો એ આપણે અત્યારે હવે શીખીશું. બરોબર, મેં તમને રકમની અંદરથી ઓછા પ્રકારનું એટલે કે ઓછા પ્રકારનું આવૃત્તિ વિતરણ કઈ રીતે બનાવવું એ મેં તમને સમજાવી દીધું છે. હવે ઓછા પ્રકારના આવૃત્તિ વિતરણનો ઉપયોગ કરીને જ આપણે ઓજય પ્રકાર ઓજય વક્ર દોરવાનું છે. ઓજય વક્ર દોરવા માટે તમે આ જે થી ઓછું લખ્યું ને, પહેલી રકમ છે 120, 140, 160, 180, 200, એટલે કે સૌથી પહેલાં હવે તમે બધા જાણો છો કે આલેખ દોરવા માટે, આલેખ દોરવા માટે બે અક્ષની જરૂર, બે અક્ષ હોય છે. કેટલા અક્ષ હોય છે? એક્સ અક્ષ, એટલે આ જે આડો હોય એને કહેવામાં આવે છે એટલે આ એક્સ અક્ષ. એટલે જો મેં આ એક્સ અક્ષ દોર્યો છે અને આ જે ઊભી સાઈડ દોરેલો છે એને શું કહેવામાં આવે છે? વાય અક્ષ કહેવામાં આવે છે. બરોબર, એટલે એક્સ અક્ષ અને વાય અક્ષ આપણે અત્યારે દોરેલો છે. એ બધા વિદ્યાર્થીઓને એક્સ અક્ષ અને વાય અક્ષ વ્યવસ્થિત રીતે દોરતા આવડશે. હવે આપણે, મેં તમને કીધું કે ભાઈ આજેથી ઓછા પ્રકારની જે રકમ છે આ 120, પછી 20-20 ઉમેરવાના છે. ક્યાં સુધી જવાનું? 200 સુધી જવાનું. 120થી ચાલુ કરવાનું અને 20-20 ઉમેરતું જવાનું. અને ક્યાં સુધી જવાનું? તો કે 200 સુધી જવાનું. પછી બાજુમાં જે સંચય આવૃત્તિ છે, સંચય આવૃત્તિ આ જે ઓછું છે ને, ઓછું ઓછું એક્સ અક્ષ ઉપર દર્શાવવાનું. અને સંચય આવૃત્તિ કયા અક્ષ ઉપર આવે? વાય અક્ષ ઉપર લેવાની. સંચય આવૃત્તિમાં તમે જુઓ, મોટામાં મોટી રકમ 50 છે. બરોબર, અને નાનામાં નાની રકમ 12 છે. એટલે આપણે એ પ્રમાણે રકમ લઈશું કે જેમાં મોટામાં મોટી રકમ 50 અને નાનામાં નાની રકમ 12 આવી જાય. પહેલાં આપણે એક્સ અક્ષ ઉપર 120થી ક્યાં સુધી લેવાના? 200 સુધી લેવાના અને 20-20 ઉમેરશું. તો જુઓ મિત્રો, આપણે અહીંયા મેં એક્સ અક્ષ ઉપર, એટલે કે આ એક્સ અક્ષ છે એના ઉપર મેં તમને રકમ દર્શાવેલી છે. જો અહીંયા એક્સ અક્ષ છે એટલે એમાં જો પહેલાં મેં એક ખાનું મૂકી દીધું છે અહીંયા, પછી મેં અહીંયા કેટલા લખેલા છે? 100. પાછું મેં એક ખાનું મૂકી દીધું છે. પછી કેટલા લખેલા છે? 120. પાછું એક ખાનું મૂકી દીધું છે. પછી કેટલા લખેલા છે? તો કે 140. પછી એક ખાનું મૂકી દીધું છે. 160, એક ખાનું છોડી દેવાનું, 180, અને પછી છેલ્લે કેટલા લખેલા છે? 200. એટલે તમારે અહીંયા 100થી ચાલુ કરવાનું. આમ કે ભાઈ હા સાહેબ, ખબર છે કે ભાઈ મારી રકમ 120થી ચાલુ થાય છે, પણ આપણે 100થી લખવાના. તમે અહીંયા 120થી લખો તો વાંધો નથી, પણ મેં 100 અહીંયા લખ્યા છે કારણ કે આપણે રાઉન્ડ ફિગર છે, એટલા માટે અહીંયા મેં 100 લખ્યા છે. એટલે 100થી 200 થઈ જાય. એટલે 100 પછી એક ખાનું છોડીને 120, એ રીતે તમારે શું કરવાનું? 20-20 ઉમેરતું જવાનું. અને ક્યાં સુધી દર્શાવવાના? તો કે ભાઈ અહીંયા 200 સુધી તમારે શું કરવાના? દર્શાવી દેવાના. આટલું પહેલાં બધાને યાદ આવી ગયો, ખ્યાલ આવી ગયો. એટલે આ એક્સ અક્ષ ઉપર તમારે શું કરવાનું? પહેલાં રકમ દર્શાવી દેવાની 120-200 સુધી. પછી વાય અક્ષ ઉપર આપણે જુઓ, વાય અક્ષ ઉપર મોટામાં મોટી રકમ જે તમારી સંચય આવૃત્તિ હતી એમાં મોટામાં મોટી રકમ 50 હતી. એટલે મેં શું કર્યું છે? તો કે ભાઈ 5-5નો શું કહેવાય, ડિફરન્સ રાખ્યો છે. એટલે અહીંયા 5, એમાં વચ્ચે ખાનું છોડવાની જરૂર નથી. 5 પછી એની ઉપર 10, 15, 20, 25, 30, 35, 40, 45 અને 50. એટલે વાય અક્ષ ઉપર સંચય આવૃત્તિ લીધી છે. અને એક્સ અક્ષ ઉપર શું લીધું? તો કે ભાઈ જે તમારું થી ઓછા હતા, તો તમે અહીંયા થી ઓછું એવું લખશો તો ચાલશે, પરંતુ મેં અહીંયા ઉધ્વ સીમાઓ લખી છે. કારણ કે જે રકમ દર્શાવવાની છે એને કહેવાય ઉધ્વ સીમાઓ. અને અહીંયા જે રકમ આડા, એટલે કે ઊભા અક્ષ ઉપર, વાય અક્ષ ઉપર આપણે શું લેવાની છે? સંચય આવૃત્તિ. આટલો બધાને ખ્યાલ આવ્યો. હવે આપણે શું કરવાનું? તો કે ભાઈ બિંદુ દર્શાવવા માટે, બિંદુ દર્શાવવા માટે શું કરવાનું? તો કે ભાઈ બે ખાના મેં તમે બનાવેલા છે. પહેલું ખાનું કેટલું છે? 120. અને પછી બાજુમાં એની સંચય આવૃત્તિ કેટલી છે? તો કે 12. તો કે 120 અને 12 પહેલાં લેવાના. તો 120 ક્યાં આવે મિત્રો? ખાસ હવે ધ્યાન રાખજો, આ એકમાં આવડી જશે, પછી બાકીના તો તમને બધા ફાવશે. 120 અહીંયા છે. જુઓ 120 ક્યાં છે? તો કે ભાઈ 120 તમને અહીંયા આપેલા છે. હવે 12 ક્યાં આવે? તો કે અહીંયા 10 છે અને એની ઉપર 15. એટલે આ 10 અને 15 વચ્ચે 10 ખાના આવે. કેટલા ખાના આવે? હવે આલેખ બે પ્રકારના આવે, 10 ખાનાવાળો અને 5 ખાનાવાળો. જો 5 ખાનાવાળો આલેખ હોય તો તમારે કોઈ વાંધો નહીં આવે. કેમ? કારણ કે 10 અને 15 તો એક ખાના બરાબર એક લેવાનું. તમારે એક ખાના બરાબર કેટલું લેવાનું? એક. અહીંયા મારે બે ખાના બરાબર એક લેવાના. કેટલા લેવાના? બે ખાના બરાબર એક, એટલે આ 10. પછી બે ખાના ઉપર જવું એટલે કેટલા આવે? 11. અને પછી બે ખાના ઉપર જવું અને જે આવે એમાં તમારે શું કરવાનું? અહીંયા આ રીતે ટપકું કરી દેવાનું. રેડી? એટલે તમારે 10ની ઉપર ચોથા નંબરનું ખાનું આવશે. 10ની ઉપર કયા નંબરનું ખાનું આવે? ચોથા નંબરનું ખાનું
આવશે. આટલો ખ્યાલ આવી ગયો બધાને. ચલો હવે બીજી રકમ કેટલી છે? તો કે ભાઈ અહીંયા 140 આવે, 140માં અહીંયા કેટલા છે? તો કે 26 આવે છે. કેટલા આવે? 26. તો 140 અહીંયા છે, 26 ક્યાં આવે? તો કે ભાઈ 25, 25ની ઉપર બીજું બે ખાના લેવાના, 25ની ઉપર બીજા નંબર, એટલે એક ખાનું અને એના ઉપરનું ખાનું. એટલે તમારે શું કરવાનું, 25ની ઉપર બે બીજું ખાનું જજો, એટલે તમારે એ દર્શાવી દેવાનું બિંદુ. કેટલા આવે? 26. પછી કેટલા છે? તો કે ભાઈ 160ની બાજુમાં 34 છે, 160ની બાજુમાં કેટલા છે? 34. તો કે 160 અહીંયા આવે, 34 ક્યાં આવે? તો કે આ 35 તો તમને દેખાયા છે અહીંયા, જો આ 35 લખેલા છે, આપણે 34 એટલે એક ઓછું જોઈએ, એક ઓછું હોય એટલે તમારે બે ખાના નીચે જવું પડે. એટલે આ જે ઘાટી લાઈન છે એની નીચે બે ખાના નીચે જતું રહેવાનું તમારે. એટલે ક્યાં આવે? 35ની નીચે બે ખાના છોડી દેવાના, એટલે તમારે આવશે કેટલા આવશે? તો કે 34 આવશે. એના પછી આવે 180, 180માં કેટલા છે? 40. તો એમાં બહુ તમને તકલીફ પડે એવું નથી, કારણ કે 180 અને 40 તો એક્ઝેક્ટ 40 આવે છે. તો એમાં તમારે સીધું અહીંયા જ્યાં 40 આવતા હોય ત્યાં શું કરવાનું? તમારે ડબકું મારી દેવાનું. અને છેલ્લું આવે તમારે 200, 200માં કેટલા આવે? 50. તો એમાં પણ રાઉન્ડ ફિગર છે, તો 200 છે ત્યાં શું કરવાના? 50 અહીંયા દર્શાવી દેવાની. એમાં પણ તમારે શું કરવાનું? ટપકું કરી દેવાનું. જો તમારે 5 ખાનાવાળો આલેખ હોય અને તમારે અહીંયા 12 દર્શાવવા હોય, તો 10ની ઉપર તમારે 12 લેવા હોય તો શું કરવાનું? તો કે ભાઈ પહેલું અને બીજું ખાનું બીજા નંબરના ખાનામાં જતું રહેવાનું. પરંતુ અહીંયા મારે ચોથા નંબરના ખાનામાં જવું પડે છે, કારણ કે મારે બે ખાના બરાબર એક છે. અને જો 5 ખાનાવાળો આલેખ હોય તો તમારે એક ખાના બરાબર એક 12 લેવા હોય તો 10ની ઉપર બીજું ખાનું. પરંતુ અહીંયા 10 ખાનાવાળો આલેખ છે, એટલે મારે 12 લેવા હોય તો 10ની ઉપર ચોથું ખાનું આવશે. 10ની ઉપર એક ખાના, એક સંખ્યા બરાબર બે રાખવાની, એક સંખ્યા બરાબર બે ખાના, બરાબર. એ પ્રમાણે તમારે બધા બિંદુઓ આ રીતે પહેલાં દર્શાવતા આવડે બધાને. હવે શું કરવાનું? તો જે બિંદુઓ તમે દર્શાવેલા છે એ બિંદુઓને તમારે શું કરવાનું? તો કે એ બિંદુઓને આ રીતે તમારે હાથથી, ફૂટપટ્ટીથી નહીં જોડવાનો, હાથથી વ્યવસ્થિત રીતે ફૂટપટ્ટીનો મદદ લીધા વિના આ રીતે તમારે શું કરવાનું? બિંદુઓ જોડી દેવાના, જે રીતે ફાવે એ રીતે. આ રીતે ટપકા હાથથી તમારે શું કરવાના? જોડી દેવાના બધે, બધા ટપકા શું કરવાના? પેન્સિલથી વ્યવસ્થિત રીતે શું કરવાના? જોડી દેવાના. આપણે હાથથી પેન્સિલ ખાલી ઉપયોગ કરવાનો, ફૂટપટ્ટીનો ઉપયોગ કરવાનો નથી અને એમનેમ, કારણ કે આપણે ઓજાઈ વક્ર દોરવાનો છે અને ઓજાઈ વક્ર દોરવા માટે ફૂટપટ્ટીનો ઉપયોગ કરવાનો નહીં તમારે, આ ખાલી વક્ર જોડવા માટે. ઓકે, પછી તમારે શું કરવાનું? અહીંયા એરો મારીને મેં અહીંયા લખ્યું છે થી ઓછા પ્રકારનો ઓજાઈ, ખાલી આટલું તમારે અહીંયા જ્યાં જગ્યા વ્યવસ્થિત હોય ત્યાં તમારે આ રીતે થી ઓછા પ્રકારનો ઓજાઈ શું કરવાનો? દોરીને લખી આપવાનું. આપણે બધાને ચલો હવે વિદ્યાર્થી મિત્રો, આપણે દાખલા નંબર 1ની અંદર બે વસ્તુ ભણ્યા. પહેલી વસ્તુ એ કે જે રકમ આપેલી હતી એ રકમ ઉપરથી થી ઓછા પ્રકારનું આવૃત્તિ વિતરણ કઈ રીતે બનાવવું, ત્યારબાદ તેનો આપણે આલેખની અંદર ઓજાઈ વક્ર કઈ રીતે દોરવો એ શીખ્યા. હવે મિત્રો, પરીક્ષાની અંદર ઘણીવાર એવું પૂછાતું હોય છે કે ઓજાઈ વક્ર દોરો અને મધ્યસ્થ શોધો. ઓજાઈ વક્ર દોરો અને આલેખ ઉપરથી જ તમારે શું લાવવાનો? મધ્યસ્થ લાવવાનો, અને સૂત્રથી પણ તમારે મધ્યસ્થ લાવવાનો. બંનેના જવાબ સરખા આવવા જોઈએ. તો મેં અહીંયા તમને જે રકમ આપેલી હતી એ રકમનો ઉપયોગ કરીને, એ રકમનો ઉપયોગ કરીને મેં મધ્યસ્થનો જવાબ લાવેલો છે. મધ્યસ્થની રકમ તમને અહીંયા આપેલી છે, મેં કોષ્ટકની અંદર તમને સમજાવ્યું હતું. મધ્યસ્થ લાવવાનું સૂત્ર, મધ્યસ્થ લાવવાનું સૂત્ર કયું હતું? તો કે ભાઈ સૌથી પહેલાં મધ્યસ્થ વર્ગ લાવવાનો હોય. મધ્યસ્થ વર્ગ લાવવા માટે તમારે અહીંયા એન અપોન ટુ કરવા પડે. શું કરવું પડે? એન અપોન ટુ. એન એટલે આવૃત્તિનો સરવાળો. આવૃત્તિનો સરવાળો તમારો કેટલો આપેલો છે? તો કે આવૃત્તિનો સરવાળો 50 આપેલો છે. કેટલો આપેલો છે? 50. એ તમે પહેલાં અહીંયા ગણી નાખેલો હશે. એટલે તમારે અહીંયા 50/2 કરો એટલે જવાબ આવે તમારો 25. 25 ક્યાં જોવાના? તો કે ભાઈ સંચય આવૃત્તિમાં, સંચય આવૃત્તિમાં 25 કોની અંદર આવે? તો કે 26ની અંદર 25 આવે. એટલે તમારો આ જે 120 થી 140 જે વર્ગ આપ્યો છે એ તમારો શું બની જાય? મધ્યસ્થ વર્ગ બની જશે. એટલે એ મધ્યસ્થ વર્ગ આવ્યો તમારો 120 થી 140. પછી મધ્યસ્થનું સૂત્ર, મધ્યસ્થને કહેવામાં આવે એમ, એમનું સૂત્ર વાપરવાનું. એમનું સૂત્ર છે એલ પ્લસ એન અપોન ટુ માઇનસ સી એફ અપોન એફ ગુણ્યા એચ, બરાબર. આ મધ્યસ્થનું સૂત્ર છે. એલ, એલ એટલે તમારો મધ્યસ્થ વર્ગ કેટલો છે? 120 થી 140. એમાં પહેલી રકમ હોય એને કહેવામાં આવે એલ. એટલે અહીંયા મેં લખ્યા 120 વત્તાના વત્તા એન અપોન ટુ, તો તમે કરેલા જ છે. કેટલા આવ્યા છે? તો કે 25. તો અહીંયા સીધા મૂકી દેવાના 25. હવે સી એફ કેવી રીતે લાવવાની?
તો કે ભાઈ સીએફ લાવવા માટે તમારે કોષ્ટકમાં જવું પડે. સીએફ એટલે જે વર્ગ આવ્યો હોય એ જે મધ્યસ્થ વર્ગ આવ્યો એના ઉપરના વર્ગની સંચય આવૃત્તિ, ઉપરના વર્ગની સંચય આવૃત્તિ એટલે 12. ફરીથી સીએફ કેવી રીતે મળે? તો કે મધ્યસ્થ વર્ગના ઉપરના વર્ગની સંચય આવૃત્તિ એટલે આને કહેવામાં આવે સીએફ. પછી નીચે આવે તમારો એફ. એફ કેટલો? તો કે ભાઈ એફ કેવી રીતે લાવવાનો? તો એફ એટલે મધ્યસ્થ વર્ગની આવૃત્તિ એટલે આને કહેવામાં આવે એફ. સીએફ એટલે તો સીએફ કેટલા મળ્યા? 12. એફ કેવી રીતે લાવવાનો? તો કે ભાઈ જે મધ્યસ્થ વર્ગ આવ્યો એની આવૃત્તિ હોય એને કહેવાય એફ, અને સંચય આવૃત્તિ એટલે કે ઉપરના વર્ગની સંચય આવૃત્તિને સીએફ કહેવામાં આવે. તો સીએફ બરાબર 12 અને એફ બરાબર 14. તો અહીંયા આપણે સીએફ બરાબર કેટલા મૂકી દીધા? 12 મૂકી દીધા, અને એફ બરાબર કેટલા મૂક્યા? 14. પછી વર્ગ લંબાઈ, વર્ગ લંબાઈ કેટલા કેટલા ઉમેરેલા છે? તો કે ભાઈ 20-20 ઉમેરેલા છે, એટલે અહીંયા 20-20 લખી નાખવાનું, એટલે ગુણ્યા 20 ઉમેરેલા છે, એટલે વર્ગ લંબાઈ આપણી આવશે 20. ચલો ફરી હવે ગણતરી કરીને જવાબ લઈએ. 120 ને 120 વધતાના વધતા 25માંથી 12 જાય એટલે જવાબ આવે તમારો 13. કેટલો જવાબ આવે? 13. પછી આ 20ને એની જોડે ગુણી દેવાના, એટલે 13 ગુણ્યા 20. નીચે અહીંયા 14 ના 14. ચલો હવે અહીંયા છેદ ઉડે એમ છે, 10 2 20 થાય અને 7 2 14, એટલે ઉપર નીચે 2 2 ઉડી ગયા. હવે અહીંયા 13 વધ્યા અને 10 વધ્યા, તો 120 ના 120 એમનેમ 13 ગુણ્યા 10 કરો એટલે જવાબ આવે તમારો 130. 13 દાન 130, નીચે કેટલા છે? ભાગ્યા 7. હવે 130, 30 અને ભાગ્યા 7નો છેદ નહીં ઉડે એટલે આ બંનેનો ભાગાકાર કરો તો જવાબ આવશે તમારો 18.57 કે 58. અને અહીંયા 120 છે એમનેમ, આ બંનેનું ટોટલ મારશો એટલે જવાબ આવ્યો તમારો મધ્યસ્થનો જવાબ આવ્યો એમ બરાબર 138.57. એટલે આ તમારો એમનો જવાબ આવી ગયો, એટલે એમનો જવાબ કેટલો આવ્યો? 138.57. આ તો જવાબ આપણે સૂત્રનો ઉપયોગ કરીને લાવ્યા. 138.57 એટલે 138.50 કહો તો પણ ચાલે, અને પોઈન્ટની ઉપર 7 પોઈન્ટ છે, તો 138.57 મધ્યસ્થનો જવાબ આવ્યો. હવે આપણે જે એનો આલેખ દોરેલો હતો એ આલેખ ઉપરથી આપણે, એટલે કે જે એનો આલેખ દોર્યો તે આલેખ ઉપરથી આપણે એનો કઈ રીતે જવાબ લાવવો હતો એ પણ એકદમ સિમ્પલ છે, ખાસ સમજજો. મધ્યસ્થ વર્ગ લાવવા માટેનું સૂત્ર, મધ્યસ્થ વર્ગ લાવવાનું સૂત્ર હતું તમારું અહીંયા n/2, એટલે કેટલા આવ્યા? 25. સૌથી પહેલાં તમારે એક જ કામ કરવાનું, n/2 લાવી દેવાના. n/2, n એટલે આવૃત્તિનો સરવાળો કેટલો હતો? તો કે 50. 50 ભાગ્યા 2 કર્યા એટલે કેટલો જવાબ આવ્યો? 25. તો આ 25ને પકડવાના તમારે. અહીંયા 100 હોય 100, તો 100 ભાગ્યા 2 કરો તો કેટલા આવે? 50. અહીંયા 25 આવે છે, તો 25 માટે તમારે શું કરવાનું? તો કે ભાઈ 25 માટે તમારે આ જે સંચય આવૃત્તિ છે ને, સંચય આવૃત્તિ એમાં 25 ક્યાં છે એ જોવાના તમારે. અહીંયા 25 છે જુઓ, બસ ત્યાંથી ફૂટપટ્ટીથી અહીંયા વ્યવસ્થિત સીધી લાઈન, આડી અવડી લાઈન ના થવી જોઈએ, આ ખાસ ધ્યાન રાખજો. અહીંયા 25, જો તમારો 100 આવૃત્તિનો સરવાળો હોય તો અહીંયા 100 ભાગ્યા 25, એટલે 100 ભાગ્યા 2 તો કેટલા આવે? 50. તો તમારે 50થી અહીંયા ઘાટી લાઈન દોરવાની આવે. આપણો જવાબ આવ્યો છે 25. તો 25થી અહીંયા તમારે સીધી લાઈન દોરવાની, અને અહીંયા જ્યાં અડે, આજે તમે આ જે આલેખ દોર્યો છે એ આલેખને અહીંયા અડે છે. જો અહીંયા હું અહીંયા પેન્સિલને રાખું છું તમને ખ્યાલ આવે, અહીંયાથી સીધી રેખા દોરવાની, પહેલાં અહીંયા આડી રેખા દોરી દેવાની, પછી અહીંયા ઊભી રેખા દોરી દેવાની, એટલે તમારો જવાબ અહીંયા આવે છે. એટલે 140 અને એની આગળનું જે ખાનું છે એ આગળના ખાનાની, એ આગળનું ખાનાની વચ્ચે તમારો જવાબ આવે છે. એટલે 140 અહીંયા આપેલા છે તમને, કેટલા આપેલા છે? 140. એટલે તમારે શું કરવાનું છે કે 140 તમારો આન્સર, સૂત્રથી કેટલો આન્સર આવ્યો હતો તમારો? 138.57. એટલે 138 તમારો જવાબ આવે છે. હવે અહીંયા તમને 120 થી 140, તો જુઓ 120 અહીંયા છે અને 140, એટલે આજે તમારો જવાબ છે આ 140ની આગળ બીજા નંબરના ખાનાની વચ્ચે, એટલે એને આગળનું ખાનું, એની આગળનું ખાનું. હવે જો 120થી તમે 140, આ બંને વચ્ચે 20 લાઈન છે. કેટલી લાઈન છે? 120, પછી 21, 22, 23, 24, 25, 26. 120માં તમે 20 ઉમેરો, 20 ખાના આવે. 120 થી 140ની વચ્ચે 20 ખાના છે. કેટલા ખાના આપેલા છે? 20. એટલે એક ખાના બરાબર 1 કહેવાય. 120 થી 140ની વચ્ચે 20 ખાના છે, અને આપણે આ જે રકમ છે એમાં, એટલે એક ખાના બરાબર 1 ગણવાનું તમારે. એટલે 140ની આગળનું ખાનું આવે ને એને કહેવાય 139, પણ આગળના ખાનાને નહીં અડતો, એની આગળનું જે ખાનું છે. એટલે અહીંયા જો તમને સમજાવું, આ રીતે આવે છે, સમજો કે અહીંયા આ 140 છે, એની આગળનું જે ખાનું છે અહીંયા લખેલા છે 120, આ બંને વચ્ચે અહીંયા 130 આવે.
140ની આગળનું ખાનું છે એટલે એને કહેવાય 139 એટલે અહીંયા અહીંયા ટપકું ને અહીંયા તમે આ જે ઘાટી લાઈન છે ત્યાં નહીં આવે એની આગળનું જે ખાનું છે એની વચ્ચે લાઈન આવે છે તમારી ક્યાં આવે વચ્ચે તો 140ની આગળનું ખાનું 139 અને એની આગળના ખાનાને 138 કહેવાય પણ 138માં નહીં આવતું એની વચ્ચે એટલે એનો મતલબ કે તમારો જવાબ આવે છે 138.50 આવે આપણે 57 છે એટલે પોઈન્ટમાં તમારે થોડા ઘણા આઘા પાછું હોય તો ચાલે